नमस्कार, मैं हूं परवीन पठान और बहुत ही स्वागत करती हूं आपका समाचार इंडिया न्यूज में। आइए नजर डालते हैं आज की खबर पर। एक तरफ सिटी पुलिस ब्याजखोरों के आतंक को खत्म करने के लिए लाल आंख कर रही है और दूसरी ओर देखा जाए तो ब्याजखोरी का आतंक खत्म होने का नाम ही नहीं ले रहा। ऐसा ही एक मामला सूरत के छापराभाटा इलाके से सामने आया है और मामला सूरत शहर पुलिस कमिश्नर कचेरी तक पहुंच चुका है। आपको बता दें कि सूरत के छापराभाटा विस्तार के निवासी शांतिलाल त्रिभुवन दास जी पटेल जी, जो कि बहुत ही गरीब परिवार से हैं और फायर ब्रिगेड के निवृत्त अधिकारी हैं, शांतिलाल भाई ने कुछ समय पहले उन्हें ज़रूरत होने पर उन्होंने कुछ रुपए ब्याज से उधार लिए थे। करीब 3 लाख जितने रुपए शांतिलाल भाई ने ब्याज के तौर पर लिए थे और उसके बाद शांतिलाल भाई ने उसमें से 2 लाख रुपए जितनी रकम ब्याजखोरों को अदा कर दी। लेकिन उसके बावजूद भी ब्याजखोरों की ओर से शांतिलाल भाई के पास पूरी रकम की भरपाई करने के लिए दबाव डाला जा रहा है। आए दिन शांतिलाल भाई को ब्याजखोरों की ओर से मेंटली टॉर्चर किया जाता है और उन्हें डराया जाता है तथा उन पर दबाव डाला जाता है। ऐसे पीड़ित शांतिलाल भाई का कहना है, जिससे कि तंग आकर शांतिलाल भाई को पुलिस थाने से इंसाफ और योग्य जवाब नहीं मिलने पर गत रोज सूरत नवसर्जन ट्रस्ट ओनर यूसुफ भाई पठान के सहयोग और मार्गदर्शन से और उनके साथ सहकार से पीड़ित शांतिलाल भाई अपनी शिकायत की लिखित रजूआत लेकर सूरत शहर पुलिस कमिश्नर कचेरी पहुंचे और इंसाफ की गुहार लगाई। रिपोर्ट बाय परवीन पठान, समाचार इंडिया न्यूज सूरत। जी, आपका नाम? यूसुफ पठान, प्रमुख सूरत नवसर्जन ट्रस्ट। सर, तमने केवी रीते आप भाई ने माहिती मेळी, तमे केवी रीते एमने सपोर्ट मांग्यो? आ नवसर्जन ट्रस्ट नाम सांभळीने काका वाया वाया मारी पासे आव्या छे। ए फायर निवृत्त फायर ऑफिसर छे, एमनी उम्र 65 वर्षनी छे અને એક નાનપુરાના દિવ્યેશ નામક વ્યક્તિ પાસે તેમણે વ્યાજે પૈસા ઉપાડેલા, તેના લગભગ 80% રકમ આપી દીધી, તે છતાં પણ તેમની પાસે પૈસાની માંગણી અને એમના જે એટીએમ કાર્ડ જેની અંદર એમના પેન્શનના પૈસા દર મહિને જમા થાય છે એ પણ એમણે લઈ લીધા અને એમાંથી પણ પૈસા તે લોકો ઉપાડી રહ્યા છે। હાલ આ જે કાકા છે તે ખૂબ જ ભયભીત છે અને ખૂબ જ ટેન્શનમાં છે અને પોતે ભાડાના મકાનમાં રહે છે, ત્યાંથી 4 મહિનાનું એમનું ભાડું ચડી ગયું છે અને એ ભાડા ભરાતું નથી એટલે એમને મકાન પણ ખાલી કરવાનો સમય આવ્યો છે। એ એમની બધી કહાની સાંભળી અને એમની વ્યથા સાંભળી અમે કમિશનર પાસે આવ્યા છે કે સાહેબ, આવા લોકો જે વ્યાજનો આતંક ફેલાવે છે અને વ્યાજની મારફત લોકોને શોષણ કરે છે તેવા લોકો ઉપર ખૂબ જ કડક પગલાં લેવા જોઈએ અને હાલ હું કમિશનર સાહેબને ખૂબ જ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું કે કારણ કે લગભગ 20-25 દિવસમાં છેલ્લા એમણે 165 જેવા આશરે કેસ કર્યા છે અને 200-250 જેટલા લોકોને જેલના જરિયાએ પાછળ મોકલ્યા છે, તેમજ પાછાના કોડો પણ કેટલાક આ માથાભારે વ્યાજ માફિયા ઉપર એમણે વીંઢ્યો છે। એટલે મારી એ અરજ સાથે છું કે સાહેબ, આ વયોવૃદ્ધ માણસ છે અને સરકારી કર્મચારી છે, તેમની પણ મદદ કરી અને જે સામેવાળા વ્યક્તિએ તેને જેલના સળિયાની પાછળ ઢકેલી એમને ન્યાય આપે। જી, આપનું નામ? મારું નામ છે શાંતિલાલ ત્રિભુવનદાસ પટેલ। હું કામ કરું કાકા? હું ફાયર બ્રિગેડનો નિવૃત્ત અધિકારી છું। અત્યારે ક્યાં રહેવાના? અત્યારે છાપરા ભાઠા રોડ ઉપર કિષ્ણા કોમ્પ્લેક્સ કરીને એમાં હું છેલ્લા 1.5 વર્ષથી ભાડેથી રહું છું। અત્યારે કમિશનર કચેરી શાના માટે આવું ગયો? સાહેબ, મારા ભાઈનો અકસ્માત થવાથી મારે 4 લાખનું લેણું હતું અને મારા સંબંધીના પૈસા પરત કરવાના હોવાથી જે વ્યાજની રકમ મેં જે 13 માસ પહેલાં લીધી છે, 3 લાખની સામે મેં 2,40,45,000 ચૂકવ્યા છે, પણ હજુ પૂરેપૂરી રકમની જે માગણી કરે છે તો વ્યાજના આતંકમાંથી મુક્તિ મેળવવા માટે હું કમિશનરની મદદ લેવા માટે હું આવ્યો છું। કોના પાસેથી વ્યાજના પૈસા લીધા? દિવેશભાઈ કરીને છે, આખું નામ તો મને ખબર નથી, દિવેશભાઈ નાનપુરા માછીવાડમાં છે। હવે સાહેબ, એ લોકો જ્યારે જાન્યુઆરી 2022માં જ્યારે મારો જોડે આ લોનની ફિગર આપી તો એમાં 2.5 લાખ રૂપિયા રોકડા આપ્યા અને 50,000નો મને ચેક આપ્યો અને 2.5 લાખમાંથી પણ એ લોકોએ 15,000 એડવાન્સ વ્યાજ ફક્ત 7 દિવસનું કાપી લીધું, એના વચોટિયાનું 15,000 રૂપિયા કમિશન કાપી લીધું અને 4,500 રૂપિયા લગભગ ડોક્યુમેન્ટ ચાર્જ કાપ્યો। આ પ્રમાણે 34,000 જેવી રકમ તો કાપીને જ મને પૈસા આપ્યા, તેમ છતાં રેગ્યુલર એ લોકો મારા એટીએમમાંથી 15,000થી સ્ટાર્ટિંગ કરી અત્યારે 21-22 હજાર રૂપિયા પ્રત્યેક મહિને ઉપાડે છે અને મારે સાહેબ, મારી મધર જે મારો ભાઈ ઓફ થવાથી મારી મધરની જવાબદારીનો ખર્ચો લગભગ 20-22 હજાર મારે ભોગવવાનો થાય છે, એ મારા નાના બહેના એ પણ હું હાલ એ પૂરી કરી શકતો નથી, મારું ભાડું છેલ્લા 7-8 મહિનાથી મારું ભાડું ઘરનું એ છે તો મારું 4 તારીખે મારે મકાન પણ ખાલી કરવાનો હુકમ આવી ગયો છે અને હું સાહેબ બિલકુલ નિરાધાર થઈ જઈશ।
એટીએમ માં તો સાહેબ ડાયરેક્ટ જ એક કોડ નંબર એ લોકોએ મારી જો લઈ લીધો છે. પહેલી તો સાહેબ એ લોકો એમની અનુકૂળતા એ 15 થી માંડીને છેલ્લામાં છેલ્લા 25,000 સુધીની રકમ એ લોકોએ ઉંચકેલી છે પ્રત્યેક માસે. બસ સાહેબ મને આ વ્યાજના આતંકમાંથી હું મુક્ત થઈ જાઉં અને જે પૈસા મારો અત્યારે રોજે દર મહિને જે મારું હું વ્યાજમાં બીજા ખર્ચમાં ડૂબતો જાઉં છું તો આ વ્યાજના પૈસા મારા બચી જાય જે અત્યારે 20-22 હજાર જે પ્રત્યેક માસે કપાય છે તો એમાંથી મારી માનું ભરણપોષણ કરું, મારા ભાઈ જે મરી ગયો છે એના બાળકોનું ભરણપોષણ કરી શકું અને મારું ઘર ભરણપોષણ થાય. કારણ કે હું સાહેબ હું ફેમિલીથી અલિપ્ત થઈ ગયો છું, ફેમિલીમાંથી હું મુક્ત છું અને એકલવાયું જીવન જીવું છું સાહેબ છેલ્લા 5 વર્ષથી 2015 થી.